હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજે ઇન્ટરેસ્ટિંગ એવો વિડીયો લઈને આવી ગઈ છું કે ટાર્ગેટની અંદર વિમેન સેક્શન કેવું હોય છે, ત્યાં કેવા કપડાં મળતા હોય છે, તે બધું જ હું તમને આ વિડીયોમાં શેર કરવાની છું। તો અત્યારે અમે પહોંચી ગયા છીએ ટાર્ગેટ મોલની અંદર અને લેફ્ટ સાઈડમાં એ લોકો હંમેશા માસ્કને રાખતા હોય છે। ધારો કે કોઈ ભૂલી ગયું હોય તો આપણે અહીંયાથી ને લઈ શકીએ અને પહેરી શકીએ। અને સામે છે અહીં ટ્રોલી જેટલી રાખી છે તે બધી જ ટ્રોલી એ લોકોએ સેનેટાઈઝ કરીને રાખતા હોય છે। તો ચલો વિડીયોને કરીએ જલ્દીથી ને સ્ટાર્ટ। અત્યારે હું તમને બધા અહીં જે ક્લોથ હોય છે એના કલેક્શન દેખાડવાની છું। તો ક્લોથની અંદર તમે ઘણી જ બધી અહીં પેટર્ન જોઈ શકશો। ટાર્ગેટની અંદર એકચ્યુઅલી પ્રાઇસ થોડીક હાઈ હોય છે। ધારો કે તમે કમ્પેર કરો વોલમાર્ટના કપડાં ટાર્ગેટના કપડાં, રાઈટ? તો વોલમાર્ટમાં કરતાં અને ટાર્ગેટના કપડાં ખૂબ જ સરસ હોય છે અને ક્વોલિટી પણ સારી હોય છે। તો તમે જોઈ શકો છો અહીં ટોપ છે। તો આ ટોપની પ્રાઇસ પણ મેં અહીં વિડીયોમાં તમને દેખાડી છે। તો અહીંનું આપણે કહીએ ને ઓફિસ વેર ટાઈપનું કલેક્શન ખૂબ જ સરસ હોય છે। અહીંયા એકચ્યુઅલી અત્યારે વિન્ટર ચાલી રહ્યું છે, રાઈટ? તો વિન્ટર કલેક્શન ખૂબ જ વધારે હોય છે। બાકી બીજા બધા કપડાના કલેક્શન થોડાક એઝ કમ્પેર કરીએ ને તો આપણે થોડાક ઓછા હોય છે। તો અત્યારે તમને ફૂલ સ્લીવના સ્વેટ શર્ટ ને એવું તમને ખૂબ જ બધું જોવા મળશે। તો જ્યારે વિન્ટર ફિનિશ થઈ જશે ને ત્યારે આખું સમરનું કલેક્શન આવી જશે। તો ત્યારે પણ હું તમારા લોકોની આ જરૂરથી ને શેર કરીશ। અત્યારે તમને સૌથી વધારે હુડી ટાઈપ, સ્વેટર, ઓવરકોટ એ બધું તમને વધારે અત્યારે જોવા મળશે। તો સામે છે આખું જીન્સનું સેક્શન। તો અહીં લેવિસના પણ સારા જીન્સ મળી જતા હોય છે અને પ્રાઇસ પણ નોમિનલ હોય, એટલે મીન્સ બધા જ અફોર્ડ કરી શકે એ ટાઈપની પ્રાઇસ હોય છે। સૌથી સારું તો મને યુએસએમાં લાગ્યું ને તો અહીંયા મીન્સ એક્સેલ, ડબલ એક્સેલ, ટ્રિપલ એક્સેલ સાઇઝના કપડાં ખૂબ જ સરસ રીતના મળી જતા હોય છે। ઇન્ડિયામાં તો મેં ઘણી વખત એવું પણ જોયું છે કે ત્યાં કોઈ દેખાડવા માટે પણ રેડી નથી હોતું। તો અહીંયા એ કલેક્શન ખૂબ જ સરસ મળી જતું હોય છે, આરામથી તમને મળી જાય બિગ સાઇઝના પણ કપડાં। તો એના પણ કપડામાં તમને જીન્સ સરસ મળી જાય, ટોપ, સ્વેટર બધું જ સરસ મળી જતું હોય છે। આ આખું એ ટાઈપનું સેક્શન છે। તમને લોકોને આજનો મારો વિડીયો કેવો લાગ્યો એ મને જરૂરથી ને કહેજો। હજી વધારે હું કેવા વિડીયો લઈને આવું તે પણ જરૂર મને કોમેન્ટ સેક્શનમાં જણાવજો કે જેથી મને પણ આઈડિયા આવે કે તમારે કેવા યુએસએ ઉપરના વિડીયો જોવા છે। તો જરૂરથી ને કહેજો કે તમને આ વિડીયોમાં કયા ક્લોથ વધારે ગમ્યા હતા। તમે લોકો જ્યારે મોલમાં જાઓ ત્યારે કેવી શોપિંગ કરો છો એ પણ મને જરૂરથી ને કહેજો। મને પણ તમારી જ્યારે કમેન્ટ આવે છે ને ત્યારે મને પણ વાંચવી ખૂબ જ ગમતી હોય છે અને હું બની શકે એટલી બધી જ કમેન્ટના હું રિપ્લાય પણ દેતી હોઉં છું। તો સામે જોઈ શકો છો આ $5ના ટી શર્ટ છે। જો ઘરમાં પહેરવા માટે લેવા હોય ને તો બેસ્ટ હોય છે, કારણ કે મટીરિયલ પણ એનું કોટન હોય છે। તો આ સરસ આવે છે। અહીંયા બેલ્ટ પણ એટલા જ છે, જોઈ શકો છો બંને બાજુ આખું બેલ્ટનું સેક્શન છે, સરસ મળી જતા હોય છે બેલ્ટ પણ। અત્યારે વિન્ટર છે તો આ બધા ઓવરકોટ છે।
જ્યારે હું આ ટાઈપના સ્વેટરને જોઉં ત્યારે મને ઇન્ડિયા ખૂબ જ યાદ આવે, કારણ કે ઇન્ડિયામાં તો આપણે આ ટાઈપના આરામથી ને સરસ મજાના સ્વેટર મળી જતા હોય છે. અને ઇન્ડિયા એકચ્યુઅલી આ ટાઈપના સ્વેટર માટે ખૂબ જ કંઈને રિઝનેબલ પ્રાઇસમાં ઇન્ડિયામાં મળી જતું હોય છે. અહીંયા તમે કમ્પેર કરો ને તો એની પ્રાઇસ અહીં થોડીક હાઈ હોય છે. તો આ આખું ક્લિયરન્સ સેક્શન છે. તો અહીં ઘણા બધા જીન્સ ને બધું હતું. ઘણી વખત ટાર્ગેટમાં એકચ્યુઅલી ક્લિયરન્સ સેક્શન કંઈ ને કે બહુ ઓછું આવતું હોય છે. તો આ જીન્સ ને એવું બધું ઘણું બધું હતું ક્લિયરન્સ સેક્શનમાં. તો મેં એનું પણ શૂટ લીધું છે. અહીંયાના એકચ્યુઅલી ડિફરન્ટ કાઇન્ડ્સ ઓફ સેક્શન કરેલા જ છે. ધારો કે સ્વિમિંગ માટેના કપડાં ડિફરન્ટ હોય, એક્ટિવ ટોપ્સ ને બધું ડિફરન્ટ હોય, પછી વિન્ટર કલેક્શન, સમર કલેક્શન, ક્લિયરન્સ સેક્શન ને બધું જ એ લોકો ડિફરન્ટ રીતના આખું સેક્શન કરીને જ રાખ્યું હોય. ધારો કે તમારે જેને રિલેટેડ કપડાં લેવા હોય, તમે એ સેક્શનમાં જાઓ તો ત્યારે તમને ત્યાં કપડાં જોવા મળતા હોય. અને આ છે આખી પ્રિન્ટેડ લેગિન્સ. અને થેન્ક યુ સો મચ, તમે લોકોને મારી પ્રિન્ટેડ લેગિન્સ પણ ખૂબ જ ગમે છે. ખબર નહીં તમે લોકો ક્યાંથી ને મારી બીજી ચેનલમાંથી જોઈને આવી જાઓ છો અને મને કહેતા હોવ છો. ખૂબ જ સારું લાગે છે મને પણ. સો આજનો વિડીયો આટલો હતો. જરૂરથી ને મને કહેજો કે તમને લોકોને કેવો લાગ્યો. જો થોડો પણ મારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. હું જ આવીશ એક આવા નવા સરસ મજાના વિડીયોની હારે. ત્યાં સુધી બાય બાય.